હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કોકિલા માતાજી, ઓવર ટુ યુ. ભક્ત અને વિશે. હા, આજે હું ભક્ત અને અભક્ત વિશે કહેવા માંગુ છું. મેં મારો બનતો પ્રયત્ન કર્યો છે, ભૂલ ચૂક હોય તો માફ કરજો. મોટે ભાગે આપણને બધાને ખબર છે કે જે ભક્તિ કરે તે ભક્ત અને જે ભક્તિ ન કરે તે અભક્ત. પણ શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન આપણને ભક્ત અને અભક્ત કોને કહે છે તેના વિશે સાચી સમજ આપી છે. તેનું હું વર્ણન કરવા માંગુ છું. મેં અધ્યાય 7 સુધી લીધું છે. અધ્યાય 9 અને 16 હું બીજા વિભાગમાં લેવાની રજા માંગુ છું. ભક્ત, હા પ્રભુજી. હા, ભક્ત અને અભક્ત. ભક્ત ભગવાનના સનાતન સેવક તરીકેની પોતાની વાસ્તવિક સ્વરૂપાસ્થાને સમજી જનારો અને કૃષ્ણ ભાવના પરાયણ થઈને કર્મ કરવા સિવાયની અન્ય સઘળી પ્રવૃત્તિઓનો ત્યાગ કરે છે. જ્યારે અભક્ત શું કરે છે કે કૃપણ મનુષ્યો પોતાના સકામ કર્મોના ફળ ભોગવવા ઈચ્છે છે અને તેને લીધે તેઓ સંસારના બંધનમાં વધારે લપેટાય છે અને જન્મ મૃત્યુના ફેરામાંથી નિરંતર બદ્ધ રહે છે. કૃપણ સદભાગ્યથી કે કઠોર પરિશ્રમથી મેળવેલી સંપત્તિનો સદુપયોગ કેવી રીતે કરવો તે પણ જાણતા નથી. હવે ભક્ત શું કરે છે? તો ભગવત ભક્ત મનુષ્યો સંત કહેવાય છે. તેઓ હર હંમેશ ભગવત પ્રેમમાં મગ્ન રહે છે. બ્રહ્મ સંહિતા 5.38 કહ્યા પ્રમાણે ભક્ત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ગોવિંદના ગાઢ પ્રેમમાં સ્થિત રહેતો હોવાથી પરમ પુરુષને અર્પણ કર્યા વિના કોઈ પણ વસ્તુ ગ્રહણ કરતા નથી. ભક્ત નવધા ભક્તિ એટલે કે શ્રવણમ, કીર્તનમ, સ્મરણમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સાખ્યભાવ, સમર્પણ જેવા ભક્તિના જુદા જુદા ભાવો દ્વારા યજ્ઞ કરતા રહે છે. ભક્તો યજ્ઞમાં અર્પિત કરેલું ભોજન પ્રસાદ રૂપે લે છે. ભગવાન પ્રેમથી ભક્તોએ અર્પણ કરેલું ભોજન સ્વીકારે પણ છે. કેટલાક લોકો એમ કે છે કે ભગવાનને આપણે થાળ ધરે તો ભગવાન તો કંઈ ખાતા નથી, એટલું જ રહે છે. તો એના વિશે હું થોડુંક કહેવા માંગુ છું કે ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. કોઈ એમ કે ભગવાનને ભોજન અર્પિત કરીએ પણ ભગવાન ખાય તો ભોજન ઓછું થાય. પણ આ શ્લોક પ્રમાણે પૂર્ણમાંથી પૂર્ણ લીધા પછી પણ પૂર્ણ જ બાકી રહે છે. એનું એક ઉદાહરણ આપણે કહીએ તો આપણે ગીતાજીના શ્લોક મોઢે કરીએ છીએ, આપણને આવડી પણ જાય છે, મોઢે પણ થઈ જાય છે. પણ આપણા મોઢે કર્યા પછી ચોપડીમાંથી શ્લોક ઓછા થઈ જતા નથી. તેવી જ રીતે ભગવાન ભોજન ગ્રહણ કરે તો પણ ભોજન પૂર્ણ જ રહે છે. અભક્ત શું કરે છે? તો અભક્ત પોતાની ઇન્દ્ર તૃપ્તિ માટે ભોજન બનાવે છે, તે પાપોને ખાય છે. તે માત્ર પોતાના સ્વાર્થ માટે ભોજન બનાવે છે. હવે અભક્તમાંથી ભક્ત કેવી રીતે બનાય? તો વેદૈશ્ચ સર્વૈ રહમેવ વેદ્યો વેદાંત કૃત વિદેવ ચાહમ. 15મા અધ્યાયના 15મા શ્લોક પ્રમાણે સર્વ કર્મકાંડ, સર્વ યજ્ઞ કાર્ય તથા વેદોમાં ભૌતિક કાર્યો કરવાના જે નિર્દેશો છે તે સર્વ બાબતોનો અંતિમ ધ્યેય કૃષ્ણને જાણવા માટે છે. પરંતુ અભક્ત બદ્ધજીવ બધા જ કાર્યો ઇન્દ્ર તૃપ્તિ માટે કરતા હોવાથી તે વેદાધ્યયન પણ ઇન્દ્રિય તૃપ્તિની દ્રષ્ટિએ જ કરે છે. પરંતુ આ વૈદિક વિધિ વિધાનો દ્વારા કરેલા સકામ કર્મો દ્વારા મનુષ્ય ધીરે ધીરે કૃષ્ણ ભાવનામાં ઉન્નતિ પામે છે. તેથી જે ભક્ત હોય અર્થાત કૃષ્ણ ભાવનામાં સિદ્ધ થયેલ ભક્ત હોય તેણે અભક્તના કાર્યમાં કે સમજણમાં ઉપદ્રવ થવો ન જોઈએ. પરંતુ ભક્તે સર્વ કર્મફળ કેવી રીતે કૃષ્ણ સેવામાં સમર્પિત કરી શકાય તે આચરણથી દર્શાવવા જોઈએ. વિદ્વાન ભક્તે એવી રીતે આચરણ કરવું જોઈએ કે જેથી ઇન્દ્રિય તૃપ્તિ કરનારો અજ્ઞાની મનુષ્ય શીખી લે કે કર્મ કેવી રીતે કરવા જોઈએ, પરંતુ તેમના કાર્યમાં ખલેલ પહોંચાડવી ન જોઈએ. આમ તે સીધો ભગવત સેવામાં લાગી શકે છે. જેમ એક મીણબત્તી અસંખ્ય મીણબત્તી પ્રજ્વલિત કરી શકે છે, તેમ અભક્ત
ભક્ત બનવા પ્રેરાય છે. ઉદાહરણ, શ્રીલ પ્રભુપાદ 68 વર્ષની ઉંમરે પણ જલદૂત નામના એક માલવાહક જહાજમાં અમેરિકા ગયા. ત્યાં તેમણે પોતાના ભક્તિ કાર્ય વડે અભક્તને ભક્ત બનાવ્યા, સંસ્કારી બનાવ્યા. હવે અભક્ત કેવું હોય? તો કૃષ્ણ ભાવના પરાયણ ભક્ત અને ભોગ પરાયણ મનુષ્ય બંને સમાન સ્તરે અને સમાન પદે રહી કાર્ય કરતા હોય, પરંતુ તે બંને વચ્ચે આકાશ પાતાળ જેટલું અંતર હોય છે. અભક્ત એટલે કે ભૌતિક ચેતનાવાળો માણસ પોતાના અહંકારને કારણે એમ માની લે છે કે પોતે જ બધી વસ્તુઓનો કર્તા છે, પણ તેને ખબર નથી હોતી કે આ શરીરરૂપી યંત્ર ભૌતિક પ્રકૃતિ દ્વારા ઉત્પન્ન થયું છે અને ભૌતિક પ્રકૃતિ પરમેશ્વરના નિરીક્ષણ હેઠળ કાર્ય કરે છે. અભક્ત એટલે કે અજ્ઞાની મનુષ્ય ભૂલી જાય છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ઋષિકેશ તરીકે પ્રસિદ્ધ છે, અર્થાત પરમેશ્વર ઇન્દ્રિયોના સ્વામી છે. અભક્ત અજ્ઞાની મનુષ્ય ઇન્દ્રિય તૃપ્તિ અર્થે સદા ઇન્દ્રિયોનો દુરુપયોગ કરતો હોવાથી મિથ્યા અહંકારવશ મોહગ્રસ્ત રહે છે, જેને લીધે તે કૃષ્ણ સાથેના સનાતન સંબંધને ભૂલી જાય છે. અભક્ત કેવો હોય છે? જ્યારે પરમ સત્યને જાણનાર મનુષ્યને ખાતરી હોય છે કે ભૌતિક સંઘમાં પોતાની સ્થિતિ વિષમ છે. ભક્તને ખબર છે કે પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણનો અંશ છે. તે પોતાના વાસ્તવિક સ્વરૂપને ભગવાનના અભિન્ન અંશ તરીકે જાણે છે કે જે સચ્ચિદાનંદમય છે. એવી અનુભૂતિ થયા કરે છે કે હું ગમે તે કારણે આ દેહાત્વમાં ફસાયો છું. ભક્ત પોતાના સઘળા કર્મ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની સેવામાં સંયોજિત કરે છે. તેથી તે કૃષ્ણ ભાવના પરાયણ હોય છે. તે કૃષ્ણ ભાવના પરાયણ હોવાથી કુદરતી રીતે જ અનાસક્ત થઈ જાય છે. ભક્ત જાણે છે કે ભૌતિક દશા ભગવાનના નિયંત્રણમાં રહેલી છે, તેથી તે ભૌતિક બંધનોથી વિચલિત થતો નથી. હવે અભક્ત અજ્ઞાની મનુષ્યો સ્થૂળ ભૌતિક ચેતના સાથે મિથ્યાભાવ રાખે છે. જે મનુષ્ય શારીરિક ચેતનાથી અતિશય આસક્ત થાય છે તે મંદ અર્થાત આત્માની સમજણ વિહોણો આળસુ કહેવાય છે. તેઓ બીજાઓ સાથેના સંબંધને લોહીની સગાઈ અર્થાત સગાવાલાના ભાવ રાખે છે. તે ધાર્મિક કર્મકાંડની ઔપચારિકતાઓને જ ધર્મનું અંતિમ ધ્યેય માને છે. આવા લોકો સમાજ સેવા, રાષ્ટ્રીયતા તથા પરોપકાર જેવા કાર્યો કરે છે. આવા કાર્યોમાં તેઓ વ્યસ્ત રહે છે. તેવા લોકો આ બધા કાર્યોના મોહના પ્રભાવ હેઠળ ભૌતિક ક્ષેત્રમાં વ્યસ્ત રહે છે. તેઓને આધ્યાત્મિક સાક્ષાત્કાર એ કપોળ કલ્પિત બાબત લાગે છે. તેથી અભક્ત તેમાં રસ ધરાવતા નથી. ભક્ત એ આવા ભૌતિકતામાં મગ્ન માણસોને વિચલિત કરવા જોઈએ નહીં. ભક્ત દયાળુ હોય છે, તેથી તે આવા લોકો પાસે પહોંચી જાય છે અને તેમને કૃષ્ણ ભાવનામૃત કાર્યોમાં પ્રવૃત્ત કરવાનો પ્રયત્ન કરે છે. અભક્ત ભગવાનનું શરણ ગ્રહણ કરતા નથી. નાસ્તિક યોજનાકાર કેટલીક વખત અત્યંત બુદ્ધિશાળી હોય છે અને યોગ્યતા પણ ધરાવતા હોય છે, કારણ કે કોઈ પણ વિરાટ યોજના માટે તેને સારી હોય કે નરસી, પરંતુ તેને કાર્યાન્વિત કરવા બુદ્ધિની જરૂર પડે છે. પરંતુ નાસ્તિક બુદ્ધિનો ઉપયોગ પરમેશ્વરની યોજનાઓનો વિરોધ કરવામાં કરે છે. એટલે જ નાસ્તિક યોજનાકાર દુષ્કૃતિ કહેવાય છે. તેની બુદ્ધિ તથા પ્રયાસ ગેરમાર્ગે દોરવાયેલા હોય છે. તેનું ઉદાહરણ હિરણ્યકશ્યપુ તથા રાવણ બંને વિદ્વાન હોવા છતાં ભગવાનની યોજના આગળ તેની યોજના ધ્વસ્ત થઈ ગઈ હતી. તેઓ બંને બુદ્ધિશાળી હતા, તો તેની બુદ્ધિનો તેમણે દુરુપયોગ કર્યો હતો. હવે દુષ્કૃતિ અર્થાત દુષ્ટો 4 પ્રકારના હોય છે. પહેલું મૂઢ, બીજું નરાધમ, ત્રીજું માયા અપહૃત જ્ઞાના અર્થાત ભ્રમિત તાર્કિકો. પહેલું મૂળ વિશે આપણે જોઈએ તો આવા મનુષ્યો સખત પરિશ્રમ કરે છે અને આ પરિશ્રમનો લાભ
પોતે જ લેવા માંગે છે. તે ભગવાનને કશું પણ અર્પણ કરતા નથી. તેઓ ભારવાહક પશુની જેમ કામ કરે છે. તેઓ રાત દિવસ સખત કામ કરે છે. તેઓ એમ કહેતા હોય છે કે જીવાત્માની અમરતા વિશે સાંભળવાનો તેમની પાસે સમય નથી. પણ આવા મૂળ લોકોને ભૌતિક લાભ એ જ જીવનનું સર્વસ્વ લાગે છે. કેટલીક વખત રાત દિવસ ઊંઘતા પણ નથી, અન્નાહાર પણ કરતા નથી. ભ્રામક માલિકો તથા પોતાના માટે કામમાં વ્યસ્ત રહે છે, પણ સાચા માલિકથી તે અજાણ રહે છે. તેઓ માયાની સેવામાં પોતાનો સમય વેડફી નાખે છે. બીજા જોઈએ તો નરાધમ. બીજા પ્રકારનો દુષ્કૃતિ અથવા દુષ્ટ મનુષ્ય નરાધમ, અર્થાત નરાધમ મનુષ્યોમાં સૌથી નીચ કહેવાય છે. નરનો અર્થ મનુષ્ય અને અધમ એટલે સૌથી નીચ. 84 લાખ યોનિઓમાંથી 4 લાખ યોનિઓ મનુષ્યની છે. આમાંની અનેક નિમ્ન સ્તર માનવ યોનિઓ એવી છે જેમાંના મોટા ભાગના માનવો અસભ્ય છે. સભ્ય માનવો સામાજિક, રાજકીય તથા ધાર્મિક જીવનના નિયામક સિદ્ધાંત ધરાવે છે. જે લોકો સામાજિક તથા રાજકીય દ્રષ્ટિથી વિકાસ પામેલા હોય પણ ધાર્મિક નિયમોનો અભાવ હોય તેને પણ નરાધમ કહી શકાય. એમાં ભક્ત, સાચો ભક્ત વિદ્વાન, બ્રાહ્મણ, શ્વાન, ગાય, હાથી તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. શુદ્ધ ભક્ત નરાધમ પર દયા કરે છે. તેનું ઉદાહરણ શ્રી નિત્યાનંદ પ્રભુએ જગાઈ અને મઘાઈ નામના નરાધમોનો ઉદ્ધાર કર્યો હતો. આમ શુદ્ધ ભક્ત નરાધમ પર દયા કરે છે. ત્રીજું માયા. ત્રીજા પ્રકારનો દુષ્કૃતિ માયા અપૌર જ્ઞાનાહા, અર્થાત તેઓ એવા મનુષ્યો છે કે જેમનું જ્ઞાન માયાના પ્રભાવે શૂન્ય થયેલું છે. તેઓ સામાન્ય રીતે વિદ્વાન હોય છે. તેઓ મહાન દાર્શનિકો, કવિઓ, સાહિત્યકારો, વૈજ્ઞાનિકો હોય છે. તેમને માયા અવે રસ્તે ચડાવી દે છે. તેથી તેઓ પરમેશ્વરની અવજ્ઞા કરે છે. તેઓ એમ માને છે કે ભગવાન જેવું કંઈ છે જ નહીં. જો તેઓ ભગવાનમાં માનતા હોત તો તેમની બુદ્ધિ અણુબોમ્બ બનાવી વિશ્વયુદ્ધમાં તેનો ઉપયોગ ન કરત. ચોથું નાસ્તિકો. ચોથા પ્રકારનો દુષ્કૃતિ નાસ્તિક હોય છે. તે પણ એમ માને છે કે ભગવાન જેવું કશું છે જ નહીં. પરમેશ્વર આ જગતમાં ક્યારેય અવિરત થઈ શકતા નથી, પણ તેનું કોઈ નક્કર પ્રમાણ તેઓ આપી શકતા નથી. આમ 4 પ્રકારના નાસ્તિક અભક્ત હોય છે. હવે ભક્ત પણ 4 પ્રકારના હોય છે: દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ, પરમ સત્યના જ્ઞાનની શોધમાં જ્ઞાની. 4 પ્રકારના ભક્ત ભગવાનને ભજે છે: દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને પરમ સત્યની શોધમાં છે તે. જેઓ દ્રઢપણે શાસ્ત્રોક્ત નિયામક સિદ્ધાંતોનું પાલન કરે છે તેને સુકૃતિન કહેવાય છે. ભક્ત શાસ્ત્રોક્ત વિધિ વિધાનો, નૈતિક, સામાજિક નિયમોનું પાલન કરે છે. તેઓ પરમેશ્વર પ્રતિ ઓછા વધતા પ્રમાણમાં ભક્તિભાવ રાખે છે. આવા ભક્ત 4 પ્રકારના હોય છે. હવે આપણે દરેક વિશે જોઈએ તો પહેલું દુઃખી. તેનું ઉદાહરણ દ્રૌપદીનું ચીરહરણ થયું ત્યારે તેણે ભગવાનને યાદ કર્યા અને ભગવાને તેના ચીર પૂર્યા. એટલે દ્રૌપદી દુઃખી હતા, તેમણે પણ ભગવાનની પૂર્ણ ભક્તિ કરી હતી અને ભગવાને તેમને મદદ કરી હતી. બીજું અર્થાર્થી. એનું ઉદાહરણ ધ્રુવ મહારાજ. તે અર્થ માટે ભગવાન પાસે ગયા. ધ્રુવ મહારાજે ગૃહ ત્યાગ કરી ભગવાનનું શરણું લીધું. તેમને પિતાનું રાજ્ય મળ્યું. ત્રીજું જિજ્ઞાસુ. તેનું ઉદાહરણ પરીક્ષિત રાજા. પરીક્ષિત મહારાજ જ્ઞાન માટે સુખદેવજી પાસે જાય છે. જીવનના અંત સુધી શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરે છે. ચોથું પરમ સત્યના જ્ઞાનની શોધમાં જ્ઞાની. તેનું ઉદાહરણ કરદમ મુનિ. કરદમ મુનિ જન્મજાત ભગવાનના પ્રેમી હતા, પણ પિતાના આજ્ઞાકારી હતા. તેમને ગૃહસ્થાશ્રમમાં જવાનું મન ન હતું, પણ પિતાની આજ્ઞાનું પાલન કરવું પણ જરૂરી હતું. તેમણે વિચાર્યું
પિતાની આજ્ઞાનું પાલન તો કરવું છે, પણ વિવાહ પહેલા એવું કામ કરવું કે જેનાથી સંસારમાં પ્રવેશ કર્યા પછી તેમાંથી બહાર નીકળવાનો રસ્તો મળે. ત્યાર પછી તેમણે સરસ્વતી નદી કિનારે ભગવાનની આરાધના કરી જ્ઞાન મેળવ્યું. તે સંસારમાં પણ ગયા અને સંસારમાંથી બહાર પણ તે નીકળી શક્યા અને ભગવાનની પૂર્ણ ભક્તિ કરી. હવે ભક્ત, ઉપરોક્ત 4 પ્રકારના ભક્ત શુદ્ધ ભક્ત બની શકે છે, પરંતુ આમાંનો જે પરમ સત્યનો જ્ઞાતા છે તે ભૌતિક ઈચ્છાઓથી રહિત છે, તે જ શુદ્ધ ભક્ત બની શકે છે. આ 4 વર્ગોમાંથી જ્ઞાની ભક્ત ભક્તિમાં તન્મય રહે છે. તે ભગવાન કહે છે તેમ સર્વશ્રેષ્ઠ છે. જ્ઞાનની શોધ કરતા રહેવાથી મનુષ્યને સાક્ષાત્કાર થાય છે કે તેનો આત્મા તેના ભૌતિક શરીરથી ભિન્ન છે, ને જ્યારે તે વધારે ઉન્નતિ કરે છે ત્યારે તેને નિર્વિશેષ બ્રહ્મ તથા પરમાત્માનું જ્ઞાન થાય છે. જ્યારે તે પૂર્ણ શુદ્ધ થઈ જાય છે ત્યારે તેને ઈશ્વરના સનાતન સેવક તરીકેની પોતાની સ્વરૂપાવસ્થાની અનુભૂતિ થાય છે. આમ આ 4 પ્રકારના શુદ્ધ ભક્તના સંગથી સ્વયં શુદ્ધ થઈ જાય છે. જે ભક્ત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના દિવ્યતાના શુદ્ધ જ્ઞાનમાં સ્થિત થયેલો હોય છે તે ભક્ત ભક્તિ દ્વારા એવી રીતે સુરક્ષિત રહે છે કે તેને ભૌતિક સંસર્ગ દોષ સ્પર્શી શકતો નથી. સાતમા અધ્યાયના 18મા શ્લોક પ્રમાણે ભગવાન કહે છે કે આ 4 પ્રકારના ભક્તો નિસંદેહ ઉદાર મનવાળા મનુષ્યો છે, પરંતુ જે મનુષ્યો ભગવાનના જ્ઞાનમાં સ્થિત થયેલો છે તેને ભગવાન પોતાના આત્મા સમાન ગણે છે. તે ભક્ત ભગવાનની દિવ્ય સેવામાં તન્મય રહેતો હોવાથી તે નિશ્ચિત રૂપે ભગવાનને પ્રાપ્ત કરે છે. પરંતુ એવું નથી કે જ્ઞાનમાં પૂર્ણ ન હોય એવા ભક્તો ભગવાનને પ્રિય નથી. ભગવાન કહે છે કે સર્વ ઉદાર મનવાળા છે, કારણ કે ભગવાનને ગમે તે હેતુથી શરણાગત થનાર મનુષ્ય મહાત્મા કહેવાય છે. જે ભક્તો ભક્તિના બદલામાં કેટલોક લાભ ઈચ્છતા હોય તેમનો પણ ભગવાન સ્વીકાર કરે છે. કેમ કે આમાં સ્નેહની આપ-લે થાય છે. સ્નેહવશ તેઓ ભગવાન પાસે દુન્યવી લાભની માગણી કરે છે. તેઓ જ્યારે તેમને મળી જાય છે ત્યારે એટલા રાજી થઈ જાય છે કે તેઓ ભક્તિમાં પ્રગતિ કરે છે, ભક્તિમાં વધુ વિશ્વાસ રાખે છે. તેનું એક ઉદાહરણ છે, કોઈ ભક્ત ભગવાન પાસે માગણી કરે કે મારો પુત્ર પરીક્ષામાં સારા માર્કથી પાસ થશે તો હું 5 રવિવાર ચાલતા મંદિર જઈશ અને 500 રૂપિયા મંદિરમાં મૂકીશ. પુત્ર સારા માર્કથી પાસ પણ થઈ જાય. ત્યાર પછી ભક્ત 5 રવિવાર મંદિર જઈ 500 રૂપિયા ભેટ મૂકે. પછી તેનો ભક્તિમાં વિશ્વાસ વધતો જાય. તેને એમ લાગે કે મને ભક્તિથી જ ફાયદો થયો. તેમ કરતા કરતા તે કૃષ્ણ ભાવના પરાયણ થઈ જાય. પરંતુ પૂર્ણ જ્ઞાની ભક્ત ભગવાનને બહુ વાલો એટલા માટે છે કે તેનો એકમાત્ર હેતુ પ્રેમ તથા ભક્તિભાવે ભગવત સેવા કરવાનો છે. આવો ભક્ત ભગવત સેવા વિના એક ક્ષણ પણ રહી શકતો નથી. તેવી જ રીતે ભગવાન પણ ભક્તથી અલગ થઈ શકતા નથી. શ્રીમદ ભાગવતમના 9.4.68માં ભગવાન કહે છે, ભક્તો સદા મારા હૃદયમાં નિવાસ કરે છે અને હું સદા ભક્તોના હૃદયમાં નિવાસ કરું છું. ભક્ત મારા સિવાય અન્ય કશું જાણતો નથી અને હું પણ ભક્તને કદાપી ભૂલતો નથી. મારા તથા શુદ્ધ ભક્તો વચ્ચે અત્યંત ઘનિષ્ઠ સંબંધ રહે છે. પૂર્ણ જ્ઞાની શુદ્ધ ભક્તો ક્યારેય આધ્યાત્મિક સંપર્કથી દૂર રહેતા નથી અને તેથી તેઓ મને અતિશય વહાલા હોય છે. તેનું ઉદાહરણ નરસિંહ મહેતા અને મીરાબાઈને પણ આપણે શુદ્ધ ભક્ત કહી શકીએ. બસ આટલું કહીને હું વિરમું છું. બાકીનું હું બીજા સેશનમાં વ્યક્ત કરવા માંગુ છું. હરે કૃષ્ણ. બહુ સરસ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સરસ રીતે તમે કવર કર્યું અને ખરેખર સારું એવું એમાં તમે મહેનત કરી છે દેખાઈ આવે છે. બહુ સરસ અને સરસ નોટ્સ પણ બનાવી છે તમે. સો વેરી ગુડ. આઈ એપ્રિશિએટ. ભક્ત અને અભક્ત બહુ જ મહત્વનો મુદ્દો છે. એટલે આમાં આઈ એમ શ્યોર
તમને વાંચવામાં તમે આ બધા જેટલા બી છે બધા શ્લોક વાંચી લીધા જે પ્રભુપાદના એમાં ભાવાર્થ છે બધા? હા પ્રભુજી, બધા ભાવાર્થ વાંચ્યા. વેરી ગુડ, બહુ સરસ. અને હવે પેલું બહુ વધારે લાંબુ થતું હતું એટલે બાકીના 2 અધ્યાય મેં સેકન્ડ સેશનમાં રાખ્યા છે. બહુ સરસ, બહુ સરસ. અને મારો બનતો પ્રયત્ન મેં કર્યો છે પ્રભુજી, જેવું આવડે એવું. ઓકે ઓકે, સરસ. સો ભક્ત અને ભક્ત ના વિષયમાં થોડા 1-2 પ્રશ્નો તમને પૂછી લઉં. આમ તો તમે કવર કર્યું છે, પણ ભગવાને 2 પ્રકારના લોકોની વાત કરી, રાઈટ? સુકૃતિનો અને દુષ્કૃતિનો. એટલે તો સુકૃતિનોમાં જે પ્રકારો છે, સુકૃતિનોમાં તમે હમણાં વર્ણન પણ કર્યું, રાઈટ? કે આ લોકો છે, આ લોકો જે છે સુકૃતિનોમાં આવે, તો એમાંથી કોણ ભગવાનને વધારે પ્રિય છે અને શા માટે? જે શુદ્ધ ભક્ત હોય અને કોઈ પણ આસક્તિ વિના જે ભક્તિ કરે તે ભગવાનને વધારે પ્રિય છે. કયા કયા 4 સુકૃતિનો ભગવાને કીધા? દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને સંપૂર્ણ દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને સંપૂર્ણ જ્ઞાનની શોધમાં જ્ઞાની. બરાબર છે. અને આમાંથી ભગવાને કીધું કોણ એમને વધારે પ્રિય છે આ 4 માંથી? આમ તો જે જ્ઞાની છે વધારે પ્રિય છે. કેમ કે એને કોઈ આસક્તિ નથી, કોઈ અપેક્ષા નથી, એને માત્ર ભગવાનની સેવા જ જોઈએ છે, એ વધારે ભગવાનને પ્રિય છે. હરી બોલ, સરસ, બહુ સરસ વાત. અને એક બીજો જે પેલા દુષ્કૃતિનો હતા ને, એમાં એક માયા અપ્યહત જ્ઞાના કરીને એક શબ્દ છે, બરાબર ને? માયા અપ્યહત જ્ઞાના, જે 4 પ્રકારના જે હતા એમાંથી, તો એના ઉદાહરણ શું આપી શકાય? કોણ કોણ, કેવા લોકો માયા અપ્યહત જ્ઞાનામાં આવે કે જેનું જ્ઞાન માયા દ્વારા હરાઈ ગયું છે, એના કારણે એ લોકો ભગવાનની ભક્તિ કરતા નથી, ભગવાન પાસે આવતા નથી? તો કેવા લોકો આ કેટેગરીમાં આવે? પ્રભુપાદ શરૂઆતમાં જ આપે છે, ઇનફેક્ટ આઈ થિંક. એટલે થોડુંક યાદ ઓછું રહે છે. ના, પણ તમે અત્યાર સુધી તો બધું પરફેક્ટ જવાબ આપ્યો. તમારું બધું પરફેક્ટ છે, મેમરી એકદમ ઓન ટ્રેક છે. સો ડોન્ટ વરી. લેટ મી આસ્ક. તમે જુઓ ત્યાં સુધી હું બીજાને બી પૂછું ને. કઈ ગયા આપણા શોભા માતાજી? કઈ મેં તો આ ઉદાહરણ આપ્યું પ્રભુજી. હા, તમે ધ્યાન કેમ નહીં આપતા? તમે વિડીયો ચાલુ કરીને એટેન્ડ કરો, પ્રશ્નો બરાબર સાંભળવાના. પ્રભુજી, મેં તો આ ઉદાહરણ આપ્યું કે જો વૈજ્ઞાનિક હોય, બહુ બુદ્ધિશાળી હોય, એને બહુ બુદ્ધિથી એને અણુબોમ્બ તો બનાવ્યો, અણુબોમ્બનો ઉપયોગ બહુ દુરુપયોગ થયો, કેટલા બધા માણસો મરી ગયા. આવું મેં મારી જાતે થોડુંક લખ્યું છે. ના, જાતે નહીં, પરફેક્ટ આન્સર છે તમારો. પ્રભુપાદે પહેલું આ જ આપ્યું છે, વૈજ્ઞાનિકો. એટલે વૈજ્ઞાનિકો, મને આવું યાદ આવ્યું કે બરાબર, વિજ્ઞાન છે એ નો જો બુદ્ધિપૂર્વક ઉપયોગ કરીએ તો એ આપણને ફાયદાકારક છે, ને જો એનો દુરુપયોગ કરીએ તો નુકસાન છે. જેવી રીતે આ મોબાઈલ, ટીવી, એ બધા આપણે બધાની શોધ થઈ, પણ એ ટીવી જોવા માટે જો આપણે એને ગમે તેવું જોઈએ તો એનો દુરુપયોગ કહેવાય. પણ જો ટીવીમાં આપણે કંઈ સારી વસ્તુ જોઈએ, ભક્તિની કે આપણને સારા માર્ગે લઈ જનાર વસ્તુ જોઈએ, તો એ એનો સદુપયોગ કહેવાય. પરફેક્ટ. વૈજ્ઞાનિકો. એના સિવાય બીજું એક ઉદાહરણ મળી શકે? શોભા માતાજીએ પાછો વિડીયો ઓન કર્યો તો વિડીયો ઓફ કરી દીધો. બોલો બોલો. માયા અપહત જ્ઞાનામાં બીજા કોણ આવે? એક વૈજ્ઞાનિક આવે. દાર્શનિકો. હા, બરાબર. પણ આ શોભા માતાજી નથી બોલતા. કોણ બોલે છે? અલ્પા માતાજી. હરી બોલ. એટલે લખી દાર્શનિકો, કવિઓ, સાહિત્યકારો, ફિલોસોફરો. હા, સાહિત્યકારો. બરાબર છે. તો આ બધાને શું હોય છે? આ બધાને એકચ્યુઅલી એમના જ્ઞાનનો અહમ હોય છે, રાઈટ? હું કોઈ સારો ફિલોસોફર, રાઇટર, સાયન્ટિસ્ટ બની જાઉં તો બીકોઝ ઓફ માય નોલેજ આઈ હેવ સો મચ પ્રાઉડ, જબરદસ્ત ઈગો હોય મારો, અને મારા નોલેજના કારણે ઘણા લોકો મને હાજીયા કરતા હોય, પૂછતા હોય, એના કારણે મને ખૂબ પૈસો મળતો હોય,
તો આ બધું મળતું હોય એના કારણે મારો ઈગો વધે અને મને બધી જ ફેસિલિટી જીવનમાં મળતી હોય, કારણ કે હું નોલેજેબલ છું, સામાન્ય માણસો કરતા મારામાં જ્ઞાન વધારે છે, એટલે મને જીવનની બધી ફેસિલિટીઓ મળે, મારી બધું કામ ચપટીમાં થઈ જતું હોય, તો મને એમ થાય કે મારે શું કામ ભગવાન પાસે જવું પડ્યું, રાઈટ? માયા અપહત જ્ઞાન, એટલે માયાનું એવું જબરદસ્ત આવરણ. મારા જીવનમાં બધું સુખ જ છે, પૈસો છે, મારા જીવનમાં સંબંધીઓ છે, મારા જીવનમાં શક્તિ છે, ઇન્ફ્લુઅન્સ છે, તો પછી હું શું કામ દઉં? એટલે એને શું કીધા છે? માયા અપહત જ્ઞાન. એટલે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આપણે બધાએ આ સમજવું જરૂરી છે કે માયાથી જેનું જ્ઞાન હરાઈ જાય, એટલે એકચ્યુઅલી તમને બધાને વિનંતી છે કે કુંતી મહારાણીની પ્રાર્થનાઓ, પ્રેયર્સ ઓફ ક્વીન કુંતી, એવું કરીને એક પુસ્તક શ્રીલા પ્રભુપાદે બહાર પાડ્યું છે ભાગવતમમાંથી. બહુ સરસ પુસ્તક છે. એમાં તમે વાંચજો તો કુંતી મહારાણીએ 4 પ્રકારના 4 ઓબ્સ્ટેકલ કયા છે ભગવાનની તરફ આગળ જવામાં. 4 ઓબ્સ્ટેકલ જેના કારણે વારંવાર માણસ જે છે એ ભગવાન પાસે જતો નથી ને જન્મ મૃત્યુના ચક્રમાં ફસાય છે. કોઈને ખબર છે એ કયા 4 ઓબ્સ્ટેકલ છે? અંતરાય જેને કહેવાય ને, કે જે જબરજસ્ત માયાના આપણી ઉપર નાખેલા માયા જાળ આપણા ઉપર નાખેલી, કે આપણે એનાથી બહાર નથી નીકળી શકતા. કોઈએ વાંચ્યું હોય તો કુંતી મહારાણીની પ્રાર્થનાઓ કોઈએ ક્યારે ટચ કરી છે? વાંચી છે પ્રભુજી, પણ યાદ નથી. કૃષ્ણ મેં વાંચ્યું હતું ને ત્યારે આવ્યું હતું ને? હા, કૃષ્ણ પૂર્ણપુર પરમેશ્વર છે ને, એ મેં આખું વાંચ્યું હતું. ત્યારે એક વખત તમે કહો છો એ વાત આવી હતી, પણ અત્યારે યાદ નથી આવતું. વાંચીને કહું? વાંચીને કહો, ચાલો. હા, 1 મિનિટ. હા, ચાલો. અને 4 વસ્તુઓ જે હોય તો બહુ તકલીફ પડે. શેમાં તકલીફ પડે? ભગવાનને પૂજવામાં તકલીફ પડે. ભક્ત બને જ નહીં માણસ. So these are the 4 items. So આ એક થઈ ગયું. આપણે 4 પ્રકારના લોકો જોઈ લીધા કે જે ભગવાન પાસે જાય છે. 4 પ્રકારના લોકો જે નથી જતા, એમાંથી માયા અપહત જ્ઞાન વિશે આપણે જાણ્યું, જે માતાજીએ કીધું એમ કે એ જે છે એ બહુ જ વૈજ્ઞાનિકો, દાર્શનિકો એવા બધા હોય છે કે જે જતા નથી. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. બીજું માતાજી, તમે એક ઉદાહરણ આપ્યું હતું આમાં કે એની શ્રદ્ધા વધે, છોકરાની એક્ઝામમાં માર્ક માટે આવે. તો આ જે ઉદાહરણ છે એ તમે પોતે લખેલું છે કે તમને બુકમાં મળ્યું હતું? બીકોઝ ના, બુકમાં નથી. તમે ઉદાહરણ આપ્યું છે કેવી રીતે? હા. ઓકે. અને કેમ કે પ્રભુજી, કેમ કે અત્યારે બહુ બધા બાધા માનતા રાખતા હોય છે ને, એટલે મને મગજમાં આવી ગયું કે આ લઈ શકાય. હા, અને આટલા બધા લોકોની બાધા માનતા રાખે છે તો ભગવાન જોડે કેમ નથી જતા, હે ને? સો that's all. That's a good example. અને તમે બીજું એક આઈ થિંક કરદમ મુનિનું એક્ઝામ્પલ આપ્યું, રાઈટ? કરદમ મુનિનું એક્ઝામ્પલ તમે આઈ થિંક જ્ઞાની કેટેગરીમાં આપ્યું, રાઈટ? તો કરદમ મુનિની ઘટના ખબર છે તમને? શું ઘટના છે? તમે શોર્ટમાં ડિસ્ક્રાઇબ કરી શકો છો? હા, એટલે કરદમ મુનિ એ છે ને, તો એમને જન્મજાત એવું હતું કે હું એમ કે ભગવાનની ભક્તિ જ કરું, મારે લગ્ન નથી કરવા. પણ પછી એ તો બહુ એમના પિતાના શું કહેવાય કે માનવા વાળા હતા, એમ કે મારા મા બાપનું મારે કયું માનવું જોઈએ. એટલે એમના પિતાની એવી ઈચ્છા હતી કે મારો છોકરો લગ્ન કરે. હવે કરદમ મુનિને તો એમ હતું કે હું લગ્ન મારે નથી કરવા, પણ પિતાનું કયું માનવું પડે. એટલે પછી એમણે આ રીતે ભગવાનની શોધમાં નીકળ્યા અને કંઈ મેં વાંચ્યું છે, એટલે તપ કર્યું એમણે. એકચ્યુઅલી તપ, હા, એટલે એમણે છે ને કંઈ બહાર નીકળી ગયા, એમણે તપ કર્યું અને તપ દ્વારા કંઈ, એટલે થોડુંક મેં લખ્યું છે, એટલે બાકીનું મેં છે ને વાંચ્યું તો ક્યાંકથી. રાઈટ. એ એકચ્યુઅલી ભાગવતમમાં આવે છે એમની ઘટના. એ સત્યયુગમાં હોય છે, 10,000 વર્ષ સુધી એ તપ કરે છે અને ભગવાન આવે છે અને પછી એમ કે પુત્રમાં એવું કે એમને 9 દીકરી થાય છે. યુ આર ઓન ટ્રેક એકચ્યુઅલી. હા, એટલે 9 દીકરી થાય છે અને પુત્ર માગે છે. પછી એ કંઈક, એટલે એમના પછી એમના લગ્ન થવાના છે ને, ત્યારે જે એમના શું કહેવાય કે એમના પત્ની હતા, એમના પિતા એમ કહ્યું કે કઈ પુત્ર જોઈએ, તો પછી કે પુત્ર માટે તો પછી એ તો પાછા લગ્ન પછી પણ ભક્તિ જ કરવા લાગ્યા. પછી એમના પત્ની પણ એમને સહકાર, એમના પત્ની
પાછો સહકાર કેવી રીતે આપ્યો કે જ્યારે એમના પિતા એમને લઈને આવ્યા એમને બતાવવા માટે, તો એમણે બેસવાનું કીધું, તો એ જે એમના પુત્રી હતા એ આસન પર ના બેઠા, પણ આસન પર એનો હાથ મૂક્યો અને એમ કે ત્યાં આગળ કરદમ મુનિ બેસવા માટે, અને બાજુમાં બેઠા. એટલે કરદમ મુનિ એમને પસંદ કર્યા. પછી એમના કે લગ્ન થયા, અને લગ્ન થયા પછી પુત્ર તો લેવાનો હતો, પણ પાછા તો ભક્તિ જ કરવા લાગ્યા. એટલે પછી પેલા એમને કઈક રીતે યાદ દેવડાવ્યું કે પુત્રની તમે કહેલું, પણ પછી તો એને પુત્રીઓ થઈ, 9 પુત્રીઓ થઈ. આવું થોડુંક મને છે, થોડું અડધું ઓકે ઓકે, લેટ મી એડ ઇટ માતાજી. તમારું મોટું ઠીક છે, ઓલ રાઈટ છે. પછી વિમાન કઈ થયું ને? હા હા હા, હવે હું જસ્ટ મેજર ઘટના કહી દઉં, કારણ કે આ બહુ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે. એમને 10,000 વર્ષ સુધી તપ કર્યું, ભગવાન આવ્યા. ભગવાનના આંખોમાં એટલું બધું પ્રેમ છે ભક્તો માટે, તો ભગવાનના આંખોમાંથી જે બિંદુ પડે છે એનું બિંદુ સરોવર બને છે, જે અત્યારે બહુ જ પ્રખ્યાત છે, આપણે બધા જતા હોઈએ છીએ સિદ્ધપુર. એટલે દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને ભગવાન એમને આશીર્વાદ આપે છે. ભગવાન પાસે માગે છે કે મને યોગ્ય પત્ની આપો. એટલે ભગવાન કે તમે જાઓ, સ્વયંભૂ મનુ પોતે પોતાની દીકરીને તમને આપવા માટે તમારા ઘર તરફ આવવા નીકળી ગયા છે, અને એમની દીકરી દેવહૂતિ જે છે એમને આપે છે. અને ભગવાન એમને વચન આપે છે કે હું તમારા ઘરે પુત્ર સ્વરૂપે આવીશ. અને એ જાય છે, ઘરે જાય છે. ઘરે ગયા પછી પણ એ તપ કરે છે, અને એમની પત્ની જે છે એમની એવી જબરજસ્ત સેવા કરે છે. એ તો રાજાની પુત્રી હોય છે. સ્વયંભૂ મનુ એટલે આખા સમસ્ત પૃથ્વીના જેને કહેવાય કે અધિપતિ, બરાબર. અને રાજાની પુત્રી હતા, પણ એ ઋષિના જોડે એવી રીતે એ સેવા કરે છે કે એકદમ જેને કહેવાય ને કે આખું શરીરનું એ જતું રહે છે. કોઈ ઓળખે નહીં કે રાજાની પુત્રી સેવા થઈ જાય છે. જયારે કરદમ મુનિનું અનેક વર્ષો પછી ધ્યાન ખુલે છે ત્યારે જોવે છે કે 60 વર્ષ સેવા કરે છે પ્રભુજી, મેં વાંચ્યું હતું. એ વખતે તો હજારોમાં હશે કદાચ. અને એ પછી એમના માટે આખું વિમાનમાં નગર બનાવે છે, કે ઉડતું નગર. એમ કે આપણે તો વિમાનો જ હોય, ત્યાં બધા જ એમને કેટલી બધી અંદર સરોવરો અને કેટલી બધી વ્યવસ્થાઓ હોય છે. અને પછી એમને આ રીતે છેલ્લે 9 પુત્રી પછી કરદમ મુનિને ત્યાં કપિલ મુનિ આવે છે, જે ભગવાનનો અવતાર. કપિલ મુનિ એમને અવતાર એ કરદમ મુનિ ત્યારે તો ફરીથી વૈદિક આદેશો પ્રમાણે પોતે ઘર છોડીને જતા રહે છે. અને કરદમ મુનિ જયારે કપિલ મુનિ મોટા થાય છે ત્યારે દર્શન કરવા આવે છે એકવાર. અને કપિલ મુનિ જે એમની માતાને જ્ઞાન આપ્યું, દેવહૂતિને, એને સાંખ્ય યોગ કહેવાય છે. So this is all. So Kardam Muni was in a Jnani category, right? So it's very good to know. So હા, શોભા માતાજી, તમે શોધી કાઢ્યું કયા 4 અંતરાય છે? હા, હજી તો મેં ચોપડી હાથમાં લીધી, પણ તમે આ વાર્તા કહેતા હતા એ સાંભળવામાં રસ પડે, પછી મૂકી દીધી. વાંધો નહીં, ચાલો હું કહી દઉં. હાથમાં જ છે, પણ આ વાર્તા સાંભળવી. તમે કાઢો ત્યાં સુધી હું કહેતો હતો. મને કંઈક એકાદ મિનિટ થાય તો તમે કહેજો. એક તો છે કે વ્યક્તિનો જન્મ જો બહુ પ્રતિષ્ઠિત ખાનદાનમાં હોય તો એને ભગવાન તરફ આગળ વધવા માટે અંતરાયરૂપ છે. આપણને એમ થાય કે ઓહો, આવું કેવું? કોઈ મોટા નેતાના ઘરે જન્મ, કોઈ મોટા અભિનેતાના ઘરે જન્મ, કોઈ મોટા રાજકારણીના ઘરે જન્મ, અથવા તો બહુ જ મોટું ખાનદાન શ્રીમંત પેઢી વાળો એના ઘરે જન્મ, તો એ અંતરાયરૂપ છે. કારણ કે એને અભિમાન હોય કુલનું. તો દેટ ઇઝ વન. બીજું, પૈસો, ખૂબ પૈસો હોય તો પણ એ અંતરાયરૂપ છે, કારણ કે ગેરમાર્ગે દોરી જવાના ફૂલ ચાન્સ છે. ત્રીજું કે અભ્યાસ, જબરજસ્ત અભ્યાસ કર્યો. તમે જોજો, જનરલી જે લોકો વેરી સ્કોલર હોય એ લોકોને ડિવોશનલ સર્વિસ ઇઝ વેરી ડિફિકલ્ટ ફોર ધેમ. તો બહુ જ કૃપા હોય, કોઈ ભક્તનો સત્સંગ મળી જાય તો, અથવા પૂર્વજન્મના કૃપા હોય, ભગવાનની ભક્તિ કરી હોય તો. અધરવાઇઝ વેરી સ્કોલર, સાયન્ટિસ્ટ, આપણે હમણાં વાત કરી, ફિલોસોફર્સ, તેમના માટે બહુ ડિફિકલ્ટ છે. અને ચોથું કીધું છે સ્વરૂપ, ખૂબ સુંદર સૌંદર્ય હોય, રૂપાળા હોય, તો એમને પણ બહુ તકલીફ પડે. એટલે કુંતી મહારાણી કહે છે કે આવા 4 જેને પણ અંતરાય હોય છે એ તમને જાણી શકતા નથી, અથવા એમને અંદરથી ઈચ્છા જ નથી થતી. સો ધીઝ આર 4 પ્રોબ્લેમ્સ. જેવી રીતે આપણે આ 4 કીધા ને કે દુષ્કૃતિનો મૂઢા, માયા અપ્યત જ્ઞાના, એમાં આ બી પણ 4 એક આપણા અંતરાયમાં આવે છે કે જે ભક્તિ તરફ ના લઈ જાય. એટલે જે સિમ્પ્લિસિટી છે, પ્રભુપાદ લખે છે ઘણી બધી જગ્યાએ કે સિમ્પલ લિવિંગ ઇઝ મોસ્ટ રેકમેન્ડેડ. ચૈતન્ય મહાપ્રભુનો એક શ્લોક છે ચૈતન્ય ચરિતામૃતમાં, એ પ્રભુપાદ કોટ કરતા હોય છે, ભાલ ના ખાઈબે, ભાલ ના પહીબે.
ભાલ ના ખાઈ બે એટલે બહુ જ સ્વાદિષ્ટ જે છે એ ખાવું નહીં, અને ભાલ ના પહેી બે એટલે બહુ જ જેને કહેવાય કે એકદમ ડેકોરેટિવ કપડા ન પહેરવા જોઈએ. આપણને અત્યારના જમાનામાં એવું કે એમ લાગે હવે શું છે, વાય ટુ ડુ લાઈક ધેટ, બટ ધેન ઇટ હેલ્પ્સ, ઇફ યુ ફોલો ધીસ ઇટ હેલ્પ્સ ટુ ગો ટુ કૃષ્ણ, કારણ કે અધરવાઇઝ આપણી જે મારી જે ચેતના છે આમ તેમ ફેલાવતી રહે. સો ઇફ આઈ ફોલો વોટ આચાર્યસ હેવ સેડ, વોટ ચૈતન્ય મહાપ્રભુ હેઝ સેડ, વોટ Srila Prabhupada has said, then I can progress in Krishna consciousness, right? તો ભક્ત બનવા માટે આ બધી જરૂરિયાત છે. This is very important point. કોને ઉપદેશામૃત યાદ છે? ઉપદેશામૃતમાં પણ આના વિશે લખેલું છે. મેં કીધું ને ભાલ ના ખાઈ બે, એના વિશે લખેલું છે. કોઈને શ્લોક કે શબ્દ યાદ છે? રૂપ ગોસ્વામીનું ઉપદેશામૃત. બહુ વધારે ખાવું નહીં એના ઉપર. હરે કૃષ્ણ. સીમા માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. સ્વાદનો ત્યાગ કરવાનો છે એવું કીધું છે પ્રભુપાદે, મેં ગીતામાં પણ વાંચેલું છે. પણ હું આજે પૂછું છું એનું તો કયો ઉપદેશામૃત નું કનેક્શન યાદ છે? ઉપદેશામૃત નો વર્ડ યાદ નથી આવતો પ્રભુજી. હું શ્લોક જોઈ રહી છું એકચ્યુઅલી ઉપદેશામૃતમાં. ઓકે, ઉપદેશામૃત નો પહેલો શ્લોક શું છે? બીજો શું છે? ત્રીજો શું છે? બસ મળી જશે તમને. હા છે વાચો વેગમ મનસઃ ક્રોધ વેગમ. બરાબર. વાચો વેગમ મનસા ક્રોધ વેગમ જીવા વેગમ ઉદરોપસ્થ વેગમ એતાની વેગાની યો વિષયેત ધીરા સર્વામપી પામ પૃથ્વીમ સશિષ્યાત. તો એમાં શું આવ્યું? જીવા વેગમ આવ્યું, બરાબર ને? પછી આગળ નેક્સ્ટ શ્લોક કયો છે? બીજો છે પ્રભુજી અત્યાહાર પ્રયાસશ્ચ પ્રજલ્પોનિયમાગ્રહ જનસંગસ્ય લૌલસ્યમ સડભી ભક્તિ વિનશ્યતે. રાઈટ, એમાં પણ અત્યાહાર આવ્યું. પહેલા શ્લોકમાં જીવા વેગ આવ્યો, જીવા વેગ એટલે સ્વાદિષ્ટ, અને બીજા શ્લોકમાં અત્યાહાર આવ્યો એટલે વધારે ખાવું. આપણે આક્રત્યપણું હોય ને, અત્યારે શું હોય કે બધાને એમ કે જે પણ મળે એટલું વધારે મળ્યું. સો ધેટ્સ હાઉ that stops, that doesn't keep us in bhakti high. Okay, so that was it. બહુ સરસ પ્રેઝન્ટેશન આપ્યું. ફોરમ ઇઝ ઓપન ટુ અધર પાર્ટિસિપન્ટ. બીજું કઈ પૂછવું હોય તો કોકિલા માતાજીને. હરે કૃષ્ણ. એનીબડી વોન્ટ્સ ટુ આસ્ક? સરસ એ થયું. અને માતાજી તમારા કન્સેપ્ટ ક્લિયર છે? મેં જે પ્રશ્ન પૂછ્યા એનાથી મને આઈડિયા આવી ગયો કે તમે ખાલી પ્રભુપાદનું, શ્રીલ પ્રભુપાદનું પણ મેં વાંચ્યું છે બધું. મને આટલી મોટી ઉંમરે અમેરિકા જવું, કે જે 68 વર્ષની ઉંમરમાં તો હારી ગયા, થાકી ગયા હોય, પણ પ્રભુપાદે એટલું બધું કાર્ય કર્યું કે આખી દુનિયામાં એમના આ હરે કૃષ્ણ મંદિરો છે. મેં બધું વાંચ્યું હતું, બધું મને યાદ જ, પણ અમુક કન્ટ્રી તો એવા છે કે જે કન્ટ્રીમાં પણ આ હરે કૃષ્ણ મંદિર છે. ત્યાં આગળ આમ વેરી ડિફિકલ્ટ છે, ત્યાં આગળ બી છે. હા, કે જ્યાં આ મંદિર બાંધવા ડિફિકલ્ટ છે. રશિયામાં 120 મંદિર છે. હા, એટલે બહુ ભગીરથ કાર્ય કર્યું છે કે લોકોને કૃષ્ણ ભક્તિ આપી. એમને પહેલા ગીતા ના સેંકડો વર્જન હતા, પણ પ્રભુપાદ કે એક પણ ભક્ત નહોતો કૃષ્ણજીનો. હવે આ ભગવદ્ ગીતા યથારૂપ ગઈ તો રિયલી ભક્તો ઉત્પન્ન થયા. મારી બધાને વિનંતી છે, સાધના ચાર્ટ ભરો છો, સાધના ચાર્ટમાં લખો, એના કરતા વધારે વાંચો. જુઓ આજે કોકિલા માતાજી જે સટ જવાબ આપી શક્યા, એનું કારણ એ છે કે એમને થરોલી ભાવાર્થ વાંચ્યા છે. સો ઇમિડિયેટલી ક્લિક થાય. તમને એમ લાગે યાદ નથી આવતું, પણ ફટ દઈને શબ્દ ત્યાં જ પહોંચે, સીધો વૈજ્ઞાનિક ઉપર જ શબ્દ પહોંચ્યો, રાઈટ? એમનો ધેટ મીન્સ કે સી હેઝ રેડ પ્રોપરલી, થરોલી. સો અને આ અણુબોમ્બ વાળો બી દાખલો પ્રભુપાદે અંદર આપ્યો છે. એટલે તમે જયારે બોલતા હો, જવાબ આપતા હો, ત્યારે તમને યાદ ના આવે કે અંદર આપ્યું છે કે નહીં. એમ મને એવું લાગે કે ના, એમાં નથી આપ્યું, પણ ઇટ ઇઝ ડાયરેક્ટલી રિટન બાય પ્રભુપાદ. એટલે આ બધું એનો આત્મસાત કર્યું એનું છે. શબ્દ વાંચવાનો છે. આજે હું એક ઇન્ટરવ્યુ જોતો હતો, રેવતી રમણ પ્રભુ કરીને છે. રેવતી રમણ પ્રભુ એ અત્યારે પ્રેઝન્ટલી તિરુપતિમાં જે ઇસ્કોન ટેમ્પલ છે એના પ્રેસિડેન્ટ છે. અને અધરવાઇઝ હી સ્ટાર્ટેડ વિથ આઈ થિંક હૈદરાબાદ, અને almost 40 temples
ઇન સાઉથ, ઇન આંધ્રા એકચ્યુઅલી. આંધ્રામાં 40 ટેમ્પલ કમ નામહાટા કમ જેવી સેન્ટર્સ છે એ એમને સ્થાપ્યા. હી ઇઝ હેડિંગ ધેટ, યુ નો. તો એ કહેતા હતા કે બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એમને કીધો, મને ખરેખર હૃદયસ્પર્શી લાગ્યો કે ઘણા લોકો સારું બોલી શકે, રાઈટ, દે કેન ટેલ અબાઉટ ધીસ એન્ડ ધેટ, અને આ એપ્લિકેશન ને પ્રેક્ટિકલ એપ્લિકેશન, પણ જો એનાથી એ થોડાક લોકોને પ્રભાવિત કરી શકે, પણ જો ડિવોટી કોઈને બનવું હોય તો પ્રભુપાદના જ શબ્દો વાંચવા જોઈએ. એક્ઝેક્ટલી. ઇફ દે રીડ, આપણે સાથે પ્રભુપાદના શબ્દો અત્યારે તમે જે લખીને આવો છો, એક્ઝેક્ટ એ જે શબ્દો જયારે આપણે સાથે વાંચીએ છીએ ત્યારે એ કરીએ છીએ. તમે લખતી વખતે પણ તમે વાંચો ને સમજો, પછી અહીંયા આગળ પ્રેઝન્ટ કરો ત્યારે પણ વાંચો ને સમજો, અને આપણે ચર્ચા કરીએ ત્યારે પણ એ જ શબ્દોને આપણે રિફર કરીએ. ધેટ વિલ ક્રિએટ ડિવોશન. એનાથી આપણા હૃદયમાં ભક્તિ ઉત્પન્ન થાય, અને એના કારણે આપણી અપવિત્રતા બધી નાશ પામે, અને આપણે વધારે ભક્તિ સેવા કરી શકીએ, રાઈટ. સો એ શબ્દોમાં એટલું વજન છે, એટલે ડુ રીડ ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ, રાઈટ, વેરી ઇમ્પોર્ટન્ટ. સો વિથ ધેટ આઈ થિંક ઇફ બીજા કોઈના ક્વેશ્ચન નથી તો વી વિલ સ્ટોપ એન્ડ વી વિલ હેવ ભજન ફ્રોમ સીમા માતાજી ઇફ સી ઇઝ રેડી. હરે કૃષ્ણ.